હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે બનાવવાના છીએ રાઈના કુરિયાનું રાયતું। ખૂબ જ ઝટપટ બની જાય છે અને સાથે જ બહુ સ્વાદિષ્ટ બને છે। તો આવો આપણે તેને શરૂ કરીએ। તો એના માટે મેં અહીંયા સૌથી પહેલાં 1 કપ જેટલું મોળું દહીં લઈ લીધેલું છે। વજનમાં આ દહીં 200 ગ્રામ જેટલું થાય છે અને આ દહીં લેતી વખતે ખાસ ધ્યાનમાં રાખવાનું છે કે દહીં આપણું એકદમ મોળું હોય એવું લેવાનું, જેથી આપણું રાયતું ખાટું ન બને। ત્યારબાદ અહીંયા મેં 1/4 કપ જેટલી દળેલી ખાંડ લીધેલી છે। તમને જે પ્રમાણે ગળપણ ભાવતું હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછા પ્રમાણમાં ખાંડ લઈ શકો છો। હવે આપણે દહીં અને ખાંડને સારી રીતે મિક્સ કરી દેવાની છે। અને જો તમારી પાસે દળેલી ખાંડ ન હોય તો દળેલી ખાંડની જગ્યાએ તમે આખી ખાંડ પણ લઈ શકો છો, પરંતુ જો દળેલી ખાંડ લેશો તો એ ઝડપથી દહીંમાં મેલ્ટ થઈ જશે। ત્યારબાદ આપણે અહીંયા દહીંને પણ સારી રીતે થોડીવાર માટે ફેટી લેવાનું છે, જેથી દહીંના જે ફોદાઓ કે લમ્સ હોય એ સારી રીતે ભાંગી જાય અને આપણા રાયતાનું ટેક્સચર સરસ આવી જાય। તો દહીં પણ આપણું સારી રીતે મિક્સ થઈ અને જેરાઈ ગયું છે। તો હવે આપણે તેમાં બાકીના મસાલાઓ કરી લઈએ। તો એના માટે મેં અહીંયા 2 ચમચી જેટલા રાઈના કુરિયા એડ કરેલા છે। રાઈના કુરિયા પણ જો તમને વધારે ભાવતા હોય તો 2.5 કે 3 ચમચી જેટલા લઈ શકો છો। તો અહીંયા રાઈના કુરિયા એડ થઈ જાય એટલે દહીંના ભાગનું આપણે મીઠું એડ કરી દેવાનું છે। મેં અહીંયા 1/2 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરેલું છે અને મીઠું એડ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં લીલા મરચાં એડ કરવાના છે। મેં અહીંયા જે તીખા શેડિયા મરચાં આવે છે તે લીધેલા છે, પરંતુ જો તમને તીખાશ ન ભાવતી હોય તો તમે સાદા મોળા મરચાં પણ લઈ શકો છો। તેને આ રીતે ઝીણા ઝીણા કટકા કરી અને નાખી દેવાના છે। અને આપણે આમ રાયતામાં લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલા માટે મેં અહીંયા શેડિયા જે તીખા મરચાં આવે છે તે લીધેલા છે। અને અહીંયા મેં આ રાયતામાં બીજું કશું જ એડ નથી કરેલું, પરંતુ તમે કાકડી કે કેળા અથવા તો ડ્રાયફ્રૂટને પણ એડ કરી શકો છો। અને આ રીતે સિમ્પલ બનાવવું હોય તો આ રીતે પણ બનાવી શકો છો। અને ત્યારબાદ આપણે તેમાં 2 થી 3 ચમચી જેટલી કાપેલી કોથમીર એડ કરી દેવાની છે। કોથમીરને એકદમ ઝીણી સમારી લેશું અને જો તમને કોથમીર ન ભાવતી હોય તો તમે એને ટોટલી સ્કીપ પણ કરી શકો છો। હવે કોથમીરને બધું એડ થઈ ગયું છે, તો હવે આપણે આ રાયતાને સારી રીતે આપણે મિક્સ કરી દેવાનું છે। તો આપણું એકદમ સિમ્પલ અને ઝટપટ આ રાયતું બની અને હવે રેડી થઈ ગયું છે। આ રાયતામાં વેરિએશન લાવવા માટે તમે તમારી અનુકૂળતા પ્રમાણે તમે તમારા ભાવતા ફ્રૂટ્સ જેવા કે સફરજન, કેળા કે દાડમનો, દ્રાક્ષનો ઉપયોગ કરી શકો છો, અથવા તો એકલા વેજીટેબલ જેવા કે ગાજર, કાકડી એ વગેરેને પણ જો એડ કરવા હોય, અથવા તો શાકભાજી કે ફ્રૂટ્સ બંને મિક્સ લેવા હોય તો એ રીતે પણ લઈ શકો છો। અને આ રાયતાને 2 થી 3 કલાક અગાઉ બનાવી અને રાખી દેશો તો એકબીજા સાથે મસાલા સારી રીતે મેરિનેટ થઈ જશે અને રાયતાનો સ્વાદને ખૂબ જ વધારી દેશે। તો જો તમારી પાસે ટાઈમ હોય તો 2 થી 3 કલાક અગાઉ બનાવી અને ફ્રીઝમાં ઠંડુ કરવા માટે રાખી દેવાનું। તો આ ઉનાળાની ગરમીમાં આ ઠંડુ ઠંડુ રાયતું ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે। બહુ જ ટેસ્ટી બને છે અને સાથે જ ખૂબ જ ઇઝી પણ છે અને સાથે જ ઝટપટ પણ બની જાય છે। તો તમે પણ આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો લાઇક કરવાનું પણ નહીં ભૂલતા। અને હજુ સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને સાથે જ બાજુમાં જે બેલ આઇકન છે એને પણ પ્રેસ કરી દેજો, નવી રેસીપીઓનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય। અને સાથે જ તમને મારી રેસીપીઓ કેવી લાગે છે એ પણ મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો। તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે।